આમાંથી કોક એવું બોલ્યું બરાબર ને કે બધું ઉમેશને જ આલશો બરાબર ને જન માગું સામે આવતા રે ભલા મને હાલવાની હેલ છે બરાબર ને અને સાંભળી ના જો તો ધર્મ ના કહેવાય બરાબર ને મેં કીધું ને મને રંગ આવતા વાર લાગશે મને રંગ આવશે ને બરાબર ને અને પછી મારા દેવનું સત લઈને ના ઉતરતો તો હું ધર્મ મટી જાઉં બરાબર ને હા બોલ ભાઈ 7 વર્ષનો થયો જન્મથી આવું છે બરાબર ને હા તારા આંગણે આવ્યો છું બરાબર ને વગાડજે કે પછામ વાળો દેવ દયાળો પછામ વાળો દેવ દયાળો ખરા તારે વેલો આવજે એના મનડા મુજાણા મારા દાદા ખબરું લેવા આવજે હા 7 વર્ષ થયા બરાબર ને ભરી મેદની કહું છું બરાબર ને હાલતો નહીં બરાબર ને અને હકાવું તો બરાબર ને હું કહું છું હકાવું તો બરાબર ને તો આજથી લખવાનું ચાલુ કરી દે દાડા બરાબર ને હા બરાબર ને એટલું જ તને કહું ખાલી નળિયાવાળું જ મકાન ગોતું છે મારે બરાબર ને શું કીધું ભાઈ નળિયાવાળું જ મકાન ગોતું છે બરાબર ને નળિયાવાળા મકાનની પીઠ પાછળ એની પ્રસિદ્ધ પાછળ શું પડ્યું છે ને એ ગોતવું છે બરાબર ને અને તારો દીકરો હાલતો કરી દો બરાબર ને બરાબર ને જઈને ખોળમ લઈને બેઠો છું એ બરાબર ને તો મને પૂછજે બરાબર ને આનું શું કરવાનું બરાબર ને લખી લે તો જા ભાઈ બરાબર ને હું જબરો નહીં બરાબર ને આ મારી જોગીની મેળીને સાક્ષી રાખીને બોલતો છું બરાબર ને આ પીઠણને સાક્ષી રાખીને બોલતો છું બરાબર ને આ તું ઊંચો કરીને લઈને આવ્યો છું બરાબર ને અને બજારમાં બરાબર ને આ બરાબર ને ફરતો ના કરું તો હું જોગીની મેળવી મચાઈ જાઉં બેઠક કરવા નહીં આવ્યો બરાબર ને હા તમારા મનમાં મીકો માર જઈને બોલાવીને બોલાવીશ બરાબર ને હા બેઠક કરવા નહીં આવ્યો બરાબર હું હરક કરવા આવ્યો છું બરાબર ને હા મારા લગીન તમારી નાભીનો પોકાર પહોંચશે તો બોલાવીશ બરાબર ને હા નકર હું તો ભાવથી આવ્યો છું બરાબર ને ભાવ વગર નહીં આવતો બરાબર ને હા એવા ઘણા મને હાલવા તૈયાર છે હા બરાબર ને હા વેચવું તો ભલામણ છો મારી રજપૂતાઈ વેચાઈ જાય બરાબર ને ભૂવાપણું કર્યું છે બરાબર ને કરાવરાયું છે બરાબર ને પણ કવરો લઈને બરાબર ને રૂપિયા લઈને નહીં બરાબર ને ના બરાબર ને એવું તો કરાવે નહીં બરાબર ને આમ રાખે બરાબર ને તમારા માટે મારા માટે તો આમ રાખે બરાબર ને હા એટલે સાચી નાભીનો પોકાર હોય બરાબર ને સાચો ભાવ હોય બરાબર ને તો દીકરી કગરે બરાબર ને હા ઓગાડી છે કે બરાબર ને મને હાલવાની હેલ છે હમણાં ઊભી થશે ભાવના ભીળો ના થાય મનોના મલના ઘણી હાકલો જોઈએ છે ઘણું બધું જોયું હશે બરાબર ને આવું નહીં જોવો ક્યારે બરાબર ને મેં કીધું મને રંગ આવવા દો બરાબર ને પછી હું ભલો અને મારી બેઠક ભલી બરાબર ને મલક ગમે તે હોય બરાબર ને હા પલકથી કાંઈ લેવા દેવા નહીં પછી કામરૂ દેશ હોય તોય ભલે હું જોગીની મેળવી છું
લઈ જા ભાઈ લઈ જા બીવે છે બરાબર ને અને હાલ તો કરું બરાબર ને તો માનજે બરાબર ને આ વગડાવાળો બોલી જતો હા ભાઈ આમાં વગાડ વગાડ કે રંગ ના જાય શ્રદ્ધાને વિશ્વાસ હશે તો ભાવને તો જે કે કાલ હવાર કોક મારો ઉમેશને મેણું મારી જાય કોને લઈને આવ્યો હતો ભલા મણા જો તો મેણું મારવા દઉં તો હું ધરમ મટી જાઉં બરાબર ને શ્રદ્ધાને વિશ્વાસ હશે તો મારા દાદા બાપુ વારે આવશે દાદા બાપુ વારે આવશે ને મારા ભવના મેણા જોને ભાંગશે બોલો રોજો ને મેં બોલાયા છે બરાબર ને તો વિચારીને બોલાયા હશે મારા દેવને પૂરું કરવાનું છે તો બોલાયા હશે એમને તો નહીં બોલાયા હોય બરાબર ને 2 કિલો દાણા ઉડાડીને જ જવાનું બરાબર ને હા બોલો બરાબર વગાડી શકે રુદિયામાં જો રામ હશે તો દેવે તમારા નારાયણ હશે તો મારા દાદા બાપુ વારે આવશે અટકા કામ રૂકેલશે જે કે બે ઘડી કદાચ આટો માર લઉં બરાબર ને હા તારા જેવો દીકરો ગાતો હોય ને ભલામણા ઓછો ઉતરું તો ભલામણા મને ખોટ લાગે બરાબર ને હા તો બરાબર ને એમ થયું પહોંચી વળાતું નહોતું એટલે માંડવા બંડવા બંધ કરી દીધા કે હું નહીં પહોંચી વળાતું બરાબર ને બાકી એનો એ જ છું જે કે કાંઈ ઘટે નહીં બરાબર ને તો બે ઘડી કદાચ મારે તમારા ઘરે આટો મારવાનો હશે બરાબર ને મારે એક ગોખલો ગોતવાનો હશે બરાબર ને અને એ ગોખલાની અંદર બેઠેલું મારું તત્વ ગોતવાનું છે બરાબર ને બરાબર ને મને પૂછવું આજ તમે બરાબર ને ઉમેશભાઈ ધોળી ચૂંદડી નહીં બરાબર ને સિલ્વર કલરની ચૂંદડી ગોતી લેવી મારે બરાબર ને અને હું કદાચ બે ઘડી આ જઈને પાછો આવ્યો છું બરાબર ને અને મારું સત મારા દેવનું સત બોલતું હશે બરાબર ને તો એ ઘડી એના પેટમાં દુખતું હશે અને આથી ઊભું રાખું બરાબર ને 6 મહિનાની મારી મુદત બરાબર ને 6 મહિનામાં કાળો કાંટો વાગવા દઉં બરાબર ને તો ધરમ મટી જાવ વગાડ એ દેવે તમારા નારાયણ હશે તો રુદિયામાં જો રામ હશે તો મારો વગડા વાળો મારે આવશે ઉમેશભાઈ હજુ પાછળથી એમ કે પાછળથી સાંભળે બરાબર ને તો પાછળથી સાંભળ્યું બરાબર ને આવતો આગળ ભાઈ વગાડ એવું કાંડું મારું ને કલમ તારી વગડા વાળા બાપજી એવી અરજી મારીને મરજી તારી પસમ વાળા બાપજી બરાબર મને દીકરી સિવાય કઈ વાલું જ નહીં બરાબર ને બરાબર ને
કદાચ ઉમેશભાઈ મારા વગડે જે નાખી જાય છે ને 12 મહિને દીકરીઓ પરણાવી દઉં, બરાબર ને. અને એ મા બાપ વગરની કોઈને ભાઈ ના હોય, કોઈને મા બાપ ના હોય એવી દીકરીઓ, બરાબર ને. અને રાજી કરીને મોકલું છું, બરાબર ને. હા, બરાબર ને. હવે ઉમેશભાઈ, બરાબર ને, આ નખના ઓલાથી લઈને, બરાબર ને, ઠેઠ ઘરના પૂરા સામાન લગીને આલું છું, બરાબર ને. તોય હાથ લાંબો નહીં કરતો, બરાબર ને. હા, બરાબર ને. હમણાં ક્યાં ગયા પેલા સોઢા એમને કીધું હતું ને, બરાબર ને. હા, કે એના નામથી હાલ્યા રાખો, બરાબર ને, તો બધું હાલ્યું જાય, બરાબર ને. પણ વગાડજે કે આ દીકરી માગે છે, બરાબર ને. અને આંગણું એમનું છે, બરાબર ને. અને મને હાલવાની હેલ હશે. હા, બોલો ને ભાઈ, બરાબર ને. પાછળથી વગાડો ભાઈ. કળો ના મારી દીકરી ના આહુડા મન જોવાય જોજે વગડાના ધણી ટકોરો ખમતો નહીં આ રાખની રાવું વેડતો નહીં મારા બા મારી ગાયું ના મારી દીકરીને ઓછું પડે મન વહમું લાગે મન પસંદ વાળાને. ભાઈ થોડી જગ્યા રાખો, આગળ ત્યાં ખબર સાથે જાઓ. વગડે દુખિયો ટકોરો થાય મને. દીકરા હું નહીં હાલતો, મારી મોગલ હાલે છે, બરાબર ને. એકવાર મારી મોગલ સહી કરે, બરાબર ને, તો આ દીકરીનું ભાગતો જાઉં, બરાબર ને. જવાનું છે ભલામણ રજા, બરાબર ને. બરાબર ને. ચા જવાનું છે, અમદાવાદ જવાનું છે, બરાબર ને. તો જાઓ, બરાબર ને. મજા કહું છું, બરાબર ને. હા, ઘડીક વાર બેઠા હોય, બરાબર ને. હા, તો એકાદી ફાઇલનું કંઈક કહેત. સાચું ખોટું? સાચું, બરાબર ને. હા, વગાડજે કે વગાડ. ઓ કે રે રે ઘેર જ્યાં મીર ને આવે વાય બેહી રહ્યા કોક વખાનો પાર આવશે. ભાઈ મારી મોગલની સહી થઈ ગઈ, બરાબર ને. અન ભલા માણસો 3 કિલો અને 200 ગ્રામ, બરાબર ને. અને દીકરાનો લેખ લખું, બરાબર ને, તો માનજો મારી મોગલની સહી થઈ છે, બરાબર ને. અને 4 દીકરી કીધી અને બરાબર ને 5માં લેખ લખી દઉં, નામ મારી મોગલ પાડે, બરાબર ને. હું કદાચ હાલો લગીને આવ્યો છું તો તમે વગડા લગીને આવજો, બરાબર ને. પણ આ મારું પાઠું છવ ગયું છે અને આવતું મારું ભાદરવાનું નિવેજ આવે અને એની પહેલા લેખ લખાવું અને હાડા દાડા દેખાડું તો મારી એમ મોગલ દેખાડે. એ ધન ધન વગડા વાળા આજ ઓછો ઉતરું તો મારા ઉમેશને ખોટ લાગે અને મારા જેકેન ખોટ લાગે, બરાબર ને. આજ ભલે જગત જે કહેતું હોય પણ એક દાડો, બરાબર ને, હારા મારા વગડે, બરાબર ને, આશીર્વાદ લેવા બેહવું ના પડે તો મારી મોગલ ના કહેવાય. વગાડો ભાઈ, વગાડો. એ ધન ધન વગડા વાળા બાપને રે, ધન ધન પછમ વાળા બાપને રે. એ દાદા જાય પાસ પરસાત મામને રે, દાદા જાય પાસ પરસાત મામને રે. ધન ધન અરે ધન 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 વગડા વાળા બાપને રે.
પસમ વાળો લાગે બહુ આખરો રે વગડા વાળો લાગે બહુ આખરો રે ધન ધન એ ધન ધન આર ધન ધન પસમ વાળા બાપને